હેલો જાગૃત અવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે daawpane.com વાળો સર્ક્યુલર આવ્યો GTUમાં, બરોબર? બહુ ડેન્જર સર્ક્યુલર છે. આ તમને બતાવી દઉં છું, પણ આના મતલબ કે તમે ગભરાઈ જવાનું, ગભરાવાની જરૂર નથી. બસ આપણે સાવચેત રહેવાનું છે, ઓકે? અને જે લખ્યું છે એ આપણે નથી કરવાનું, તો આપણે આમાંથી બચીને જ રહેવાના છીએ. કે ભાઈ તમે GTUમાં કોપી કેસ કરતા પકડાયા તો કયા ટાઈપના ગુનામાં કઈ ટાઈપની સજા છે એના જે એનો સર્ક્યુલર છે, બરોબર? જેવી રીતે આપણે કહીએ ને કે ભાઈ એક ખૂન કરો તો એની સજા શું છે, તમે ચોરી કરો તો એની સજા શું છે, અલગ અલગ સજા હોય ને, એવી રીતે આમાં તમે કોપી કરો તો કોપીની પણ અલગ અલગ પનિશમેન્ટ છે. GTU બાકી જોરદાર છે, ખતરનાક. તો હજુ તો એક્ઝામ લેવાય નથી એની પહેલા બિચારા છોકરાઓને ગભરાવાની વાત કરે છે, પણ આ અમારી જવાબદારી છે કે અમારે તમને બતાવવું જોઈએ, તમને ક્લિયર કરી દેવું જોઈએ, જેના કારણે તમને આમાં અવેરનેસ આવે. ઓકે, તો ચાલુ કરીએ. ટાઈપ 1. ટાઈપ 1 શું કહે છે? તો ટાઈપ 1 માં 5 પ્રકાર છે. આ 5 પ્રકારમાં તમે પકડાયા તો એની સજા શું છે એની વાત કરી લઈએ. તો 5 પ્રકાર કયા કયા છે આપણે એ જોઈ લઈએ. તો પહેલો છે કે તમે જ્યારે એક્ઝામ આપવા બેસો છો અને જોડે તમારી પાસે લિટરેચર છે. લિટરેચર એટલે કે તમારું કોઈ એક્ઝામ રિલેટેડ મટીરિયલ, કોઈ બુક, કોઈ બરોબર, કોઈ PDF કે એવું કે તમારી જોડે જે છે એ તમે જોડે લઈને બેઠા છો અને એ તમારા વેબકેમમાં પકડાઈ ગયું, કે તમારો ફ્રન્ટ કેમેરો ઓન હશે અને એમાં જો પકડાઈ ગયું તો તમે તમે કોપી કેસમાં તમારો આવી જશે. બીજો કયો ટાઈપ છે? તો કે તમારી આજુબાજુ કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ પકડાયું. એટલે કઈ રીતે કે ફોર એક્ઝામ્પલ તમે કેમેરામાં બેઠા છો અને હું એક્ઝામ આપું છું આવી બેઠો અને આમ મેં કર્યું તો મોબાઈલ તમને દેખાઈ ગયો, તો આ કેમેરામાં આવી ગયો, તો આ કોપી કેસ ગણાશે. પણ જો એ મોબાઈલ કેમેરામાં નહીં આવે અને ભલે તમારી બાજુમાં પડ્યો હશે તો કોપી કેસ નહીં ગણાય. એટલે જેમાં છોકરાઓ કહેતા હતા કે સર હું મોબાઈલ બાજુમાં રાખું, હોટસ્પોટ ઓન રાખું અને એમાંથી વાઈફાઈ યુઝ કરું તો ચાલે? બિલકુલ ચાલે, પણ હા એ કેમેરો જે છે એ તમારા ફ્રન્ટ ફેસનો જે કેમેરો છે એમાં ના આવવો જોઈએ. જો આવશે તો daawpane.com થશે ને, એમાં તમને સજા થશે, બરોબર? ત્રીજું જે છે એવું કીધું છે કે ઈશારાબાજી નહીં, ઈશારો નહીં કરવાના. એટલે બેઠા આમ ઈશારા કરતા હોય, શું છે, કોઈ મમ્મી પણ પૂછે બેટા શું કરે છે, મમ્મીને બી કહેવાનું મમ્મી અમારે એક્ઝામ ચાલે છે, એક્ઝામ. પછી ત્યાં આગળ GTUમાં તમે એવું નહીં કહી શકો મારી મમ્મી મને બોલાવતી હતી એટલે હું ઈશારો કરતો હતો, હા, મારા પપ્પા મને બોલાવતો હતો એટલે હું ઈશારો કરતો હતો, હા, એવું નહીં ચાલે. એટલે એ જે 3 કલાકનો જે એક્ઝામ ટાઈમ છે એ ટાઈમમાં તમારે કશું જ કરવાનું નહીં, કોઈને સામે ઈશારો એવું કશું ના હોય, બરાબર? એમાં ઈશારાબાજી નહીં કરવાની. તો આ પણ કોપી કેસ થશે જો તમે ઈશારાબાજી કરતા પકડાયા તો, બરોબર છે? પછી એમાં એવું કીધું છે કે તમે બીજા કોઈ માણસ જોડે વાત કરતા પકડાયા. એટલે તમે આમ બેઠા છો અને બોલ્યા આમ કે હા શું ચાલે છે, હા પપ્પા મને એક ગ્લાસ પાણી આપો ને, આમ મને ભૂખ લાગી છે, ગમે તે વાત કરતા પકડાયા. એવું નહીં કે ખાલી કોપી રિલેટેડ, ગમે તે વાત કરતા પકડાયા તો પણ કોપી કેસ કરાશે. કેમ કે એમાં GTUને ખબર નહીં પડે કે તમે કોને વાત કરતા હતા, શું વાત કરતા હતા, શું નહીં કરતા. તેનો કોઈ પ્રૂફ ના હોય એટલે તમને એમાં પણ કોપી કેસ જ ગણાશે. એટલે આપણે કોઈ બોલવાનું જ નહીં, 3 કલાક આપણે મૂંગા રહેવાનું, કશું જ કોઈ જો વાતચીત કરવાની નહીં. અને જો તમે કંઈ છુપાવતા હોય એવું ફિલિંગ આવ્યું, એટલે જો જે કોઈ પણ વ્યક્તિ છુપાવતું હોય એના ફેસ પરથી ખબર પડી જાય કે આ માણસ છુપાવે છે, બરોબર? તો એવું તમને ખબર પડી ગઈ તો આ 5 ટાઈપના સજામાં શું થશે? તો ઓન ધ સ્પોટ તમે જે સબ્જેક્ટની એક્ઝામ આપી રહ્યા છો ને એ સબ્જેક્ટમાં તમે ફેલ ગણાશો. આ ટાઈપ 1. હવે કઈ ટાઈપ 2 ની. તો ટાઈપ 2 શું કહે છે કે ભાઈ ઇનડિસન્ટ બિહેવિયર. તમે કેમેરા સામે બેઠા છો, ગંદા ઈશારા કરો છો, બરોબર? સારી રીતે બેસતા નથી, કે તમારા કપડાં એવા છે અસલી લાગતા હોય, આવું ઇનડિસન્ટ બિહેવિયર હોય તો એ નહીં ચાલે, એમાં પણ તમને સજા થશે, બરોબર? પછી કીધું છે કે તમે તમારા ફ્રેન્ડને ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરતા હો. એટલે કે તમે ઘણી આગળ ઇયરફોન નાખેલો હોય તો ઇયરફોન નાખેલો હોય, તમને એમ કે GTU ખબર નહીં પડે, હું ઇયરફોન નાખી દઉં છું અને પછી આપણે બીજા કોલથી ચાલુ કરશું બ્લુટૂથ લગાવીને અને આપણે ફોનથી વાતચીત કરશું અને MCQ ડિસ્કસ કરશું, તો એ ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી તમે કોન્ટેક્ટ કરતા દેખાયા તો એ કોપી કેસમાં ગણાશે. પછી એવું કીધું છે તમે કોઈ USB ડિવાઇસ યુઝ કરતા હો, TV યુઝ કરતા હો, સેલફોન યુઝ કરતા હો, જે તમે જે ડિવાઇસથી તમે એક્ઝામ આપો છો એના સિવાય બીજા કોઈ પણ ડિવાઇસનો યુઝ કરતા પકડાયા તો એ પણ કોપી કેસ ગણાશે, બરોબર છે? તમે એકવાર ડિવાઇસ સામે બેઠા, એક્ઝામ ચાલુ થઈ ગઈ અને તમે ઊભાથી નીકળી ગયા, કેમેરા સામે કોઈ નથી, આત્મા ફરે છે, એ કેમેરા સામે ક્યાં ગયું, કોઈ વ્યક્તિ જ નથી, તો એ પણ બહુ મોટો ગુનો છે, એ પણ બહુ મોટો કોપી કેસ ગણાશે, બરોબર છે? પછી તમારા કેમેરામાં તમે બેઠા છો અને તમારી પાછળ કોઈ ફરે છે, કે તમારી મમ્મી હોય, તમારા પપ્પા હોય, મમ્મી બેન હોય, ભાઈ હોય, કોઈ પણ હોય, એ ફરતા હોય, એ નહીં ચાલે. મલ્ટિપલ ફેસ ડિટેક્શન નહીં ચાલે, બરોબર? એટલે કેમેરામાં તમે એકલા જ હોવા જોઈએ. એટલે એવી જગ્યાએ બેસવાનું કે તમારી આગળ પાછળ કોઈ વ્યક્તિ ફરતું ના હોવું જોઈએ, બરોબર? બાકી એ પણ બહુ મોટો ગુનો ગણાશે, ઠીક છે? પછી વાત કરીએ, તમે કોન્સ્ટન્ટલી સ્પીક કરતા હો, કંઈક બોલતા હો,
ફોર એક્ઝામ્પલ ઘણા લોકોને આદત હોય છે કે પેપર હોય, પેપરમાં જે રકમ આવી હોય, જે ક્વેશ્ચન આવ્યો બોલે આમાં નાનો આ રીતે બોલીને એ ક્વેશ્ચન વાંચે. આવી બોલીને ક્વેશ્ચન વાંચવાની આદત હોય એટલે શું થાય કે જીટીયુ ને એવું લાગશે કે તમે લોકો બોલો છો, તમે વાતચીત કરો છો. એટલે ઘણા લોકો ખબર છે આવી રીતે બોલતા કરતા હોય છે ને બોલતા જાય કે ભાઈ આનો આન્સર 5, 6, 7, 8 ગમે તે આવતો હશે. બધા છોકરા સ્માર્ટ જ હોય છે. અમે બી કર્યું છે, તમે બી કરેલું હશે. એટલે કોન્સ્ટન્ટલી તમે બોલતા હોય એ નહીં ચાલે. એટલે તમારે કોઈ પણ ક્વેશ્ચન રીડ કરવો હોય તો એવી રીતે તમારે ક્વેશ્ચન રીડ કરવાનો, બોલીને ક્વેશ્ચન રીડ નહીં કરવાનો. તો બોલીને કરશો અને બોલતા લાગે જીટીયુને થોડું પણ એવું પ્રોબ્લેમ લાગ્યું તો એ પણ કોપી કેસમાં ગણાશે. બરોબર છે. પછી તમે જો તમારા આન્સર શેર કરવાનો ટ્રાય કરો છો, કોઈને તમે આન્સર આપો છો કાં તો કોઈ પાસેથી આન્સર માંગો છો તો એ પણ બહુ મોટો કોપી કેસ કરાશે. બરોબર. તો આ કેસમાં શું થશે, આ ટાઈપ 2 કીધું મેં, આ ટાઈપ 2 માં શું થશે કે તમે તમારા ઓલ જેટલા પણ સબ્જેક્ટ છે એ બધા સબ્જેક્ટમાં તમે ફેલ ગણાશો. તમારી આખી એક્ઝામ કેન્સલ ગણાશે અને તમે આખી એક્ઝામ ફરતી આપવી પડશે અને નેક્સ્ટ યર તમારું વર્ષ બગડશે. બરોબર. આ ટાઈપ 2 બહુ મોટો છે, ખતરનાક છે. પછી વાત કરીએ ટાઈપ 3 ની, તો ટાઈપ 3 શું કે છે, માસ કોપીમાં પકડાયો. એટલે ઘણા લોકોએ કીધું કે આપણે વોટ્સએપ ગ્રુપ બનાવી દઈએ અને વોટ્સએપ ગ્રુપ બનાવીને એમાં આપણે બધા આન્સર શેર કરશું, A B C D E F G H I, તો નહીં ચાલે. માસ કોપી કરાશે. બહુ મોટો ગુનો છે માસ કોપી કરવો. બરોબર. તો એ હોય. પછી એવું હોય કે તમે કોઈ વેબસાઇટમાંથી તમે મટીરિયલ ઉઠાવીને એમાંથી તમે આન્સર શોધવાનો ટ્રાય કરો છો, એ પણ બહુ મોટો ગુનો છે. અને ત્રીજું કીધું છે કે તમે બીજા કોઈ સ્ટુડન્ટને એલાઉ કરો છો તમારામાંથી કોપી કરવા માટે. આ 3. તો આ 3 કેસમાં શું થશે, તો આ 3 કેસમાં થશે કે તમારું જે કરંટ જે સેમેસ્ટર છે, જે એક્ઝામ છે એ તો કેન્સલ થશે જ, પણ નેક્સ્ટ સેમેસ્ટરની એક્ઝામ પણ તમારા માટે કેન્સલ થઈ જશે. એટલે કે તમે ફર્સ્ટ સેમેસ્ટરમાં છો તો એ એક્ઝામ તો કેન્સલ થશે જ, પણ સેકન્ડ સેમેસ્ટરમાં જશો તો એ એક્ઝામ પણ તમને આપવા નહીં મળે. બહુ મોટો કોપી કેસ થઈ ગયો ગણાય. પણ આ બધું ક્યારે, જ્યારે તમારા વેબકેમમાં તમે પકડાય ત્યારે. તમે જો બહુ સ્માર્ટ હો અને વેબકેમમાં ના પકડાય એવું હોય તો તમે બધું કરજો. બરોબર. તમારી ઈચ્છા, તમારી દિલની ઈચ્છા જે હોય કરવાની. પછી કીધું છે ટાઈપ જે છે ટાઈપ 4 ની વાત કરીએ. ટાઈપ 4 ની, ટાઈપ 4 શું કહે છે, તો ટાઈપ 4 એવું કહે છે કે તમારી જગ્યાએ કોઈ બીજો એક્ઝામ બેસી ગયો. બરોબર. ડમી કહેવાય. બરોબર. તમે કોને કીધું ભાઈ તું મારી જગ્યાએ એક્ઝામમાં બેસી છે ને ભાઈ, પકડાઈ ગયા, તો davpani.com. બીજો કેસ એ કે તમારું જે તમે આઈડી પ્રૂફ અપલોડ કરવાના છો અને તમે જે તમારો ફોટો જે છે એ અપલોડ કરવાના છો અને તમે એ 3 મેચ ના થયું તો પણ કોપી કેસ ગણાશે. અને આ 2 જે છે બહુ મોટા કોપી કેસ ગણાશે. અને આની અંદર તો આજે તમારે કરંટ સેમેસ્ટર છે એ તો ઠીક, પણ એના પછીના 4 સેમેસ્ટરમાં પણ તમને એક્ઝામ આપવા નહીં મળે. તમારા 2 વર્ષ બગડશે. રાઈટ. તો આ હતા જીટીયુના કોપી કેસના નિયમો. એના સિવાય બીજા પણ ઘણા સ્ટાઇલ હોય છે છોકરાઓની કોપી કરવાની, જે આમાં મેન્શન નથી કરી. તો એમાં પણ જો તમે કોપી કરતા પકડાયા તો શું કરવું એનો ડિસિઝન જે છે જીટીયુમાં UFM કમિટી છે જે સજા આપતી હોય છે એ ડિસાઈડ કરશે. ઠીક છે. તો આપણે કંઈ કોપી કરવાની જરૂર નથી. બિંદાસ આન્સર આપજો, પાસ થઈ જવાશે. ઠીક છે. ઓકે, બાય.